नमस्कार विद्यार्थी मित्रों, केम छो? आज हूँ आपनी समक्ष एक नवो वीडियो लेने उपस्थित थयो छु। आज आपणे धोरण 11 नी अंदर काव्य नंबर 13 पराजयनी जीत बहु सरस खंड काव्य छे, एना लेखक छे प्रहलाद पारेख। विषय आज आपणे आ वीडियो लेक्चर मां चर्चा करवाना छीए। काव्य नु शीर्षक छे अलग प्रकरण बने सूची काव्य के पराजय अने जीत। एम हार पछी नी जीत केवी होय ये आपणे आमां जोईए कवितामां। आम तो कवि प्रहलाद पारेख विशे एवं कहवाय के एमने मोटे भागे एमनी कविता एक ज काव्य संग्रह बहार पाड्यो छे, तेमने बारी बहार। तो एमनी कविता ने उमाशंकर जोशीए नर्या नित्या निर्णी कविता कही छे। एम बीजे कोई सरस कविता छे, उनी कवि छे आज अंधकार खुशबू भर्यो लागतो। एमनी कवितामां मोटे भागे इंद्रिय व्यत्यय जोवा मळे छे। अपने काव्य में आगे जाइए तो सर्वप्रथम अपने सर्जक परिचय प्राप्त करिए। एना कवि छे प्रहलाद पारेख। उनको जन्म 12/10/1992 और मृत्यु 2/1/1962 में थयो। कवि प्रहलाद पारेख जन्म भावनगर में थयो हतो। तेओना घरतर में भावनगर की अक्षरा मूर्ति संस्थानो मुख्य फाळो रह्यो छे। श्री नानाभाई भट्ट तेमज श्री हरभाई त्रिवेदी जेवा शिक्षणविदो पासे तेमणे संस्कार घड़तर पामेलो। गुजराती काव्य साहित्य में 1940 पछी एमना बारी बहार काव्य संग्रह थी सौंदर्य विमुख काव्य द्वारा शुरू थई। बारी बहार संग्रह की बीजी आवृत्ति में एमने सर्वाणी काव्य संग्रहना काव्यों समावी लीधेला छे। प्रकृति और मानव प्रेमना गीतों तेमना छंदोबद्ध काव्यों इंद्रिय ग्राह्य अभिव्यक्ति तेमज निराळी लय समृद्धि थी विशेष ध्यान पात्र बनया छे। उमाशंकर जोशी की प्रस्तावना लाभ आ संग्रह ने मळ्यो छे। राजकुमार की शोधमार्ग अने करुणा नो स्वयंवर जेवी एमणे लाभी बार वार्ताओ पण आपी छे। पराजयनी जीत काव्यमां आपणे तमने मुख्य बात कही दऊं तो आ काव्यनी अंदर कविए अशोक राजाना मनमां मगध राजा अशोकना मनमां जे मनोरंजन चाले छे एनो सुंदर चित्र रजू कर्यो छे के मगध राजानो राजवी मगध राजा ए कलिंग ऊपर मानव संवाद प्राप्त करी अने जीत मेळवे छे। ए जीत प्राप्त कर्या पछी ए जारे रण मैदान पर पड़वा जाय छे त्यारे आजुबाजु लाखोना ढगला होय छे। त्यारे एना मनमां एक प्रकारनो हृदय परिवर्तन थाय छे अने विचारे छे के खरेखर आ साची जीत कहेवाय ते न कहेवाय। एना मनमां ऊंडू गणमंथन जागे छे અને પછી એ આગળ વિચારે છે કે સાચી જીત કઈ તો નર સંહાર દ્વારા જમીન જીતવી એ સાચી જીત નથી, સાચી જીત માનવના હૃદય જીતવાની છે। અને એ જે જુદા અનુભવે છે ને જીત એ જુદાની અંદર એ રાજાના મનમાં કરુણાનો ભાવ જન્મે છે। અને કાવ્યના અંતમાં આપણે જોઈશું તો છેલ્લે અહિંસાનો માર્ગ પસંદ કરે છે। તો રાજાના મનમાં જે પરમંથન અનુભવે છે એ પરમંથન અનુભવતા જે સત્યના માર્ગ ઉપર અહિંસાનો માર્ગ એ સ્વીકારે છે એ બાબતનું આ ખંડ કાવ્યમાં કવિ પ્રહલાદ પારેખે સુંદર નિરૂપણ કર્યું છે, આપણે જોઈએ। તો અને બીજું કે આ કાવ્યમાં અનુકૂળ પ્રમાણે છંદોની પસંદગી કરવામાં આવી છે। જોઈએ કાવ્યમાં થયું ખતમ યુદ્ધને સકલ સોર તેનો સમયો કલિંગ પડ્યું અશોક રૂપ પામ્યો છે જય। યુદ્ધ પૂરું થઈ ગયું છે, યુદ્ધ પૂરું થઈ ગયા પછીનો દ્રશ્યનું વર્ણન કવિ કરે છે। સોર સોર એટલે સોર બકોર ડુંગરા, એમ સોર એટલે અવાજ, સોર એટલે આ બકોર એમ ઘોંઘા અવાજ। આ જે બધી બાબતો જે છે બરાબર ડુંગરા જેને કહેવાય છે, ડુંગરા એટલા માટે કે રણભૂમિની વાત છે એટલા માટે। તો યુદ્ધ ખતમ થઈ ગયું છે અને ચારે બાજુનો અવાજ બધા એકદમ શાંત પડ્યા છે, કલિંગ પડ્યું એકદમ શાંત, અશોક રૂપ પામ્યો છે જય। અને જીત કોણે પ્રાપ્ત કરી છે? મહારાજા અશોકે। રૂપ એટલે રાજા, રૂપ એટલે રાજા। તો આ રાજા રૂપ જે છે એકદમ વિજય પ્રાપ્ત કર્યો છે। ભયંકર હતી લડાઈ સૌ નાથ શત્રુ તણા, તો આ લડાઈ કેવી હતી? ભયંકર લડાઈ હતી એમ। એના લડાઈની અંદર ચારે બાજુ મોતની ચિચિયારો સંભળાતી હતી અને ચારે બાજુ શસ્ત્રો હતા, એના અવાજ સંભળાતા હતા,
भय न कहता कृतांत कर तो वही तांडव। जाने के तांडव मचाओ तो तू कौन है? काड़े, काड़े मतलब मृत्यु। यम दूत जाते आवी ने यम राजा जाते आवी ने चारे बाजू मौत नु तांडव जो रहा हता तत तो मौत नु तांडव करता हता। ये भी भयानक आ युद्ध भूमि हती। बधाई मधुर स्वरो जीवन दा गया ता भूमि प्रचंड अति युद्धना गरजता महालादमा सम्यो बहु दीनु पची पद प्रहार ए तांडवी पराजित कलिंगमा चुटकी दी छवाय नहीं। तो आ युद्ध घणा समय सुधी चालू अने युद्ध नी अंदर घणा बधा नर संहार थया घणा बधा लोको मृत्यु पाम्या। हवे आ कलिंग शांत पड्यु छे। अशोक राजाए पोताना बाहुबळथी पोताना सैन्यना बळथी आ युद्ध भूमि એ જીતી લીધી છે। મગર રાજા એ કલિંગ ઉપર જીત પ્રાપ્ત કરી છે નરસંહાર દ્વારા। અને ચારે બાજુ જે છે એ જ્યારે ફરવા નીકળે છે ત્યારે આજુબાજુ લાખોના ઢગલા પડ્યા છે। પરાજિત કલિંગમાં ચૂપી દી છવાઈ રહી અને જે કલિંગ રાજ્ય પરાજિત છે ત્યાંમાં ચૂપી દી છવાઈ રહી એકદમ શાંત છે। કોઈ જગ્યાએ કશો અવાજ આવતો નથી। પરંતુ ચૂપકી દી એ ભયદ યુદ્ધથી એ હતી निराश नगरी हते नयन नीर ने ढाड़ दी हती। ये चुप्पी दी केवी हती? तो नयन नीर ने आंखों मथी निकलता आंसू ने ढाड़ दी हती। अने ये चुप्पी दी युद्ध करता पण भयानक हती। युद्ध नो अवाज तो सारा लागता था क्या, पर आजे जे कलिंग नी दशा जे छे ए नयन नीर अने आंखों मथी आंसू वह्या करे छे अने एकदम शांत छे। ये चुप्पी दी भयानक लागे छे। अति बिन सहाय करुणा आजनी तेनी स्थिति समूल उखड़ी गैला मधु वेलसी के पड़ी। जाने की कोई वेल उखड़ी लीधी हो ने निस्तेज पड़ी जाए तो रीते करे नगरी शांत हो। कोई छोड़ तभी जमीन पर उखड़ी लो भले पछी इने इने चिमड़े जा इवा प्रकार ने कने नगरी आजे शांत पड़ी छे। समूल उखड़ी गैला मधु वेलसी के पड़ी बागोरे छे विजय शिविर आज सम्राट तैना दीप्ति तैना नयन कही छे दर्प केरी भरे ने। आज दर्प ने अहंकार आज जे जीत प्राप्त करी छे महाराजा अशोके ए अहंकार थी खुलाई जाय छे। अहंकार एना में आवी जाय छे घमंड एना में आवी जाय छे अने जे विजय प्राप्त करी छे विजय गाथा ने वागोड़े छे के खरेखर मैं केवी विजय प्राप्त कर्यो एम दीप्ति तेना नयन माही छे दर्प केरी अने एनी आंखों में एक प्रकार अहंकार घमंड जणाय आवे छे। अने ए तो घमंड के चालो तू जईने जोव तो खरो के आ नगरी ની કેવી સ્થિતિ થઈ છે જો આગલી પંક્તિમાં જોવું જાતે વિજય આ શબ્દ આખી પંક્તિ જોવું જાતે વિજય કવિ અવતરણ ચિહ્નમાં મૂકી છે ત્યારબાદ અલ્પ વિરામ છે જો પાઠ્યપુસ્તકમાં જોવું જાતે વિજય દ્રુપણે સંસ્ફુરે ઉર્મી એવી જે રાજા જે છે એને અહંકાર છે અને એ વિચારે છે કે ચાલો હું જાતે જોઈ જોઉં અને જોઉં તો ખરો કે મારી વિજય ગાથા કેવી છે। જોવું જાતે મગધ અસીની ધાર છે તીક્ષ્ણ કેવી હું જાતે જોઉં તો ખરો કે મગધ અસીની ધાર કેવી તીક્ષ્ણ છે। અસી એટલે તલવાર ખડક। યાદ રાખજો પરીક્ષા વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન પૂછાય તો અસી એટલે તલવાર અથવા તો ખડક। તો મગધ રાજા જે છે અશોક રાજા જે છે એ વિચારે છે કે ચાલ હું જાતે મારી વિજય પતાકા જઈને જોઉં અને હું એ તો જોઉં કે મારા મગધ દેશના રાજાની તલવાર કેવી છે એની ધાર કેવી છે કે એને આ કલિંગ રાજ્ય પર વિજય પ્રાપ્ત કર્યો છે। આ એનો અહંકાર બોલે છે વિદ્યાર્થી મિત્રો, આ એનો અભિમાન બોલે છે, એના મનમાં ઘમંડ બોલે છે। આગળ જોઈએ આપણે गया तेज ने आवियो अंधकार नहीं भेद किंतु कलिंगे लगा। आ રીતે દિવસ પછી રાત થાય છે પણ કલિંગ ઉપર તો કશો ભેદ દેખાતો નથી અને રાત શું કે દિવસ શું કારણ કે એ તો પેલા ધરતીમાંથી ઉખાડેલા વેલની જેમ ચીબડાઈને પડેલી ધરતી છે કારણ કે કોઈ કે તો કોઈ પુરુષ એમાં બચ્યો નથી। દરેકે પોતાનું બલિદાન આપ્યું છે માં ભૌતિક રક્ષા માટે નરસંહાર ખેલાયો છે એટલે કે कलिंग ऊपर तो अंधकार है अंधकार छे। कतो आज एनो ऊर ने बहार सुधे आज
जुए एक अंधकार एक अपार ऊर એટલે હૈયું દુદે ઊર શબ્દ પૂછાય પરીક્ષામાં તો યાદ રાખજો યાદ મિત્રો ઊર ઊર એટલે હૈયું અથવા તો દુદે આ દિલ પૂછાય છે દિલ હા દિલ કે દરેલું પણ કહેવાય ગુજરાતીમાં આપણે આગળ જોઈએ કવિતામાં ગયા તેજને આવ્યો અંધકાર નહીં ભેદ કિંતુ કલિંગે લગા હતો આજ એવો ઊરે ને બહાર જુવે એક અંધકાર ને એ અપાર એક માત્ર અંધકાર જોઈ રહ્યો છે તે નિહાળવાની નિજ ચિત જાતે અંધારામાં એ નગરી સ્મશાને રાજા પ્રવેશે કરવા પ્રકાશ મસાલ જીવો લઈ કઈક સાથ રાત દિવસે તો રાજા પોતાની જીતમાં મશગુલ છે આનંદ માણે છે પણ હવે એ રાત્રે વિચારે છે કે ચાલ હું મારા મગજ દેશના તલવારની ધાર કેવી છે એ જોવા માટે રાતના સમયમાં મસાલચી લઈ અને યુદ્ધ ભૂમિમાં જાય છે રણ સંગ્રામમાં જાય છે હું જોઉં તો ખરો કે મારા દેશના વીર સૈનિકોએ કેવો નરસો ઉભાર કર્યો છે અથવા તો મગજના દેશની ધાર કેવી છે તલવારની ધાર કેવી છે રાજા પ્રવેશે કરવા પ્રકાશ મસાલચીઓ લઈ કઈક સાથ રાજાની આગળ આગળ મસાલચીઓ પ્રકાશ લઈને જઈ રહ્યા છે અને રાજા પાછળ પાછળ જઈ રહ્યો છે કોઈ બીજું હતું ના ત્યાં રાજાની સૌ મસાલચી તો કોઈ નતું કોણ હોય ત્યાં કોઈ ના હોય મસાલચી છે અને રાજા છે ફક્ત આટલા લોકો છે પડે છે પંથ પોતાની સબોની મચમાં થઈ પંથ એટલે રાહ યાદ રાખજો પંથ પંથ એટલે રાહ રાહ એટલે માર્ગ માર્ગ એટલે વાટ અથવા રસ્તો પણ કહેવાય અને પંચ પરથી પથિક શબ્દ બને મુસાફર માટે યાદ રાખજો પથિક પછી વટે માર્ગો વાટ પછી વટે માર્ગો રાહ પરથી રાહદારી બરાબર આ બધા મુસાફર માટેના સામાન્ય શબ્દો છે પરીક્ષામાં પૂછાય તો યાદ રાખજો આપણે આગળ જોઈએ કોઈ બીજું હતું ના ત્યાં રાજાને સૌ મસાળજી પડે છે પંથ પોતાને સગોની મચમાં થઈ સગોના શબ્દમાં ગાથા લખાઈ ભૂપ જીતની રાજમાર્ગે મોહલ્લામાં આખી નગરી ભરે એમ કહેવાય છે કે કલિંગ રાજાની ગાથા જે છે એ સગોથી ભરાયેલી લખેલી છે અને સૌ એટલા બધા છે રણભૂમિમાં છે અને ચૌરે ચૌરે ગલીઓમાં પણ સગો પડેલા છે આ ભૂપની વિજય ગાથા છે શાંતિ લખાયેલી છે વિદ્યાર્થી મિત્રો સબથી નરસંહાર ખરેખર આને આપણે જીત કહી શકીએ ખરા ન કહેવાય સબોના શબ્દમાં ગાથા લખાઈ ધૂપ જીતની રાજમાર્ગે મોહલ્લામાં આખી નગરી ભરી જ્યાં જુઓ ત્યાં રાજમાર્ગ ઉપર મોહલ્લામાં નગરમાં તમે જ્યાં જુઓ ત્યાં બધી જગ્યાએ નરસંહાર સબોનો ઢગલા પડેલા છે ડાબે ને જમણે આંખો ફેરવી ભૂખ વાંચતો ઉકેલે જેમ એ તેમ જયનો અર્થ જાગતો રાજા જાય છે આજુબાજુ જુએ છે ડાબે ને જમણે જુએ છે અને એ એનો એનો મનમાં જે પ્રશ્ન થાય છે કે એ આ જય આ વિજય ખરેખર વિજય છે ડાબે ને જમણે આંખો ફેરવી ભૂખ વાંચતો ઉકેલે જેમ એ તેમ જયનો અર્થ જાણતો ખરેખર આ વિજય કહેવાય નહીં કારણ કે વિદ્યાર્થી મિત્રો સબો ઉપર નળ સંહાર કરી અને મગધ દેશના રાજાએ કલિંગ નગરી જીતી છે એ ખરેખર વિજય નથી એટલા માટે તો કાવ્યનું શીર્ષક છે પરાજયની જીત રાજા આજે અનુભવ કરે અંતર કો અપૂર્વ જાણ્યો નહોતો કદીએ જયનો અર્થ બેકાર એવો રાજાએ ખરેખર પોતાની વિજયનો અર્થ આટલો બધો બેકાર છે એ ક્યારે જાણ્યો હતો સૌ પ્રથમ પહેલી વખત રાજાના મનમાં આજ્ઞા પ્રશ્ન ઉપસ્થિત થાય છે તે ખરેખર મારો વિજય મારી જય પતાકા આટલી બધી ભેગા હશે એમ એ મનમાં વિચારે છે કારણ કે એ રાત્રિના સમયમાં રણભૂમિમાં જાય છે નગરચર્યા કરે છે તો મસાલજી અને રાજા સિવાય કોઈ નથી આજુબાજુ બધી જગ્યાએ સબોના ઢગલા પડ્યા છે અને ભેકાર લાગે છે કોઈ જગ્યાએ અવાજ જેવો નથી આજે પહેલી વખત એના મનમાં થાય છે કે ખરેખર આને વિજય કહી શકાય ખરું જાણ્યું નહોતો કદીએ જયનો અર્થ બેકાર આવો લાવા ધકે પ્રબળ ધરતી જેમ કંપી ઉઠે છે જોર કવિએ બહુ સરસ કીધું છે કે જેમ ધરતીમાંથી લાવા
ज्वालामुखी प्रकटे ने एम एना दिल में एक प्रकार की ज्वालामुखी प्रकटे छे एम अगर जो कविता में केवु कंपे रूप ती उर आवेग थी भाव किवा तेवु जेम जमीन माथी लावा धबधबे छे ने एवु राजाना मन माथी लावा धबधबे छे केवो लावा कई अग्नि के खरेखर आने आपने कही सकाय के आ जय छे एम जेना जोरे कथा पढ़ भैया तना सर्व सूते जोवानी जयनी इच्छा हवे आ रूपने रही राजा ने आ नरसंहार जोया पछी अने सहज पण आ विजय पताका जोवानी इच्छा रही नथी कारण शु एना मन मां पेलो ज्वाळामुखी धबधबे छे कयो ज्वाळामुखी परिवर्तन नो ज्वाळामुखी कयो ज्वाळामुखी अने मन मां शंका छे के खरेखर आने विजय कहेवाय करो एम अगर जो ये उड़ के आंख तेनी आ सके ना जितने सही एनु हृदय खरेखर अने एनी आंखो बने जो कवि ने आ कैसे छे प्रहलाद पारेख ने इतना माने तो ओ आ नित्य नित्य कविता कहवा मांगे छे एनी बड़ा कवि सु कहवा जेने सज्जनों ने कारण के एनु हृदय अने आंख कारण के हृदय मां तो एना मन मां परिवर्तन छे अने आंख पण ए जुवे छे કે ખરેખર ચારે બાજુ સાપ સગોના ઢગલા પડ્યા છે ક્ષણાર્ધ પાય થંભ્યા ને પડ્યું ચિત વિમાસાને અને એક ક્ષણમાં તો એના પગ થંભી ગયા કેમ થંભી ગયા ચારે બાજુ નરસંહાર છે એના મનમાં જ્વાળામુખી ધબધબે છે એક ક્ષણમાં જે આગળ જતો હતો શરૂઆતમાં તો વરસાદથી લઈને આવ્યો ચાલો મારે મગધ દેશના તલવારની ધાર તો જો એમ પણ હવે એના મનમાં આગળ જવાની ઈચ્છા નથી ક્ષણાર્ધ પાય થંભ્યાને પડ્યું ચિત વિમાસાને અને શું કહે છે ચાલો સૌ શિબિરે પાછા ભૂપે આજ્ઞા કરી ભૂપે આજ્ઞા કરી ભૂપે રાજા નૃપ અહીંયા શબ્દ લખે છે મેં આગળ જોઈએ નવ સુંદર ભૂપ એ રાજા નૃપ એમ તો ચાલો પાછા જતા રહીએ આપણે કેમ હવે રાજાનાથી આ જોઈ શકાતો નથી મસાલેચીઓ સૌ મૂઢ થતા અને મસાલેચી પણ મૂઢ થઈ જાય છે કેમ મૂઢ થઈ જાય છે અરે આ રાજાને આ મનમાં આજે શું થયું છે કેમ આજે પાછા જવાની આજ્ઞા કરે છે દર વખત તો એ આ રીતે સૌના ઢગલોમાં પડતા અનેક પ્રકારનો આનંદ પ્રાપ્ત કરતા પણ આજે તો રાજા કેમ મૂઢ થઈ ગયો ને પાછો જવાની આજ્ઞા કરે છે ક્રિયા કરતી એ સમજ્યા ન ભોગને પરસ્પરે એકતીથી જ પૂછતા અરે થયું શું સમજે છે તું કઈ બંને એકબીજાને પૂછે છે અરે શું થયું છે કેમ આજે રાજા જે છે એ પાછા જવાની વાત કરે છે એટલે મસાજીઓ અંદર અંદર વાત કરે છે ગયો શિબિરમાં અહીં બુક આગળ કર્યો સેવકો અને શ્રમિત શિરસને કર્મ અહીં ધરી દેશો તમે જુઓ એ જાય છે પછી એનું શિર મર્તક અને શું કરે છે શ્રમિત આમ માથે હાથીને શાંતિથી બેસી જાય છે એના મનમાં દ્વિધા છે કેમ માથે હાથીને બેસી જાય છે મેં તમને કીધું ને કવિતાનું મુખ્ય ભાવાર્થ હાથ શું છે અશોક રાજાના મનમાં ચાલતું મનોમંથન એટલા માટે તો બે હાથ પકડી અને માથું વચ્ચે રાખી અને બેસી જાય છે આગળ જોઈએ અને શ્રમિત શિરસને કર્માની ધરી બેસ્યો કર્યા રહેન બંધ તોય અડગી કરી ના શક્યો અને એ આંખો બંધ કરે છે પણ આંખો બંધ કરે છે તો પણ શું દેખાય છે અડગી ન કરી શક્યો કઈ બાબત અડગી ન કરી શક્યો એણે ચારે બાજુ જોયેલા આપણા સમૂહના ઢગલા એનાથી થયેલો પેલો નર સંહાર આગળ જોઈએ અને શ્રમિત શિરસને કર્માની ધરી બેસ્યો કર્યા રહેન બંધ તોય અડગી કરી ના શક્યો નયન શબ્દના સમાજી શબ્દો વિદ્યાર્થી મિત્રો પૂછાય છે યાદ રાખજો નયન એટલે ચક્ષુ ચક્ષુ એટલે અક્ષી અક્ષી એટલે નેન નેન એટલે લોચન ને લોચન એટલે આંખ કર્યા નેન બંધ તો અડગી કરી ના શક્યો ભયંકર ઉતાવળો વિજય દ્રશ્યની કિંતુ એ અના આ આંખો બંધ કરે છે પણ ચારે બાજુ એની તરફ પેલી ભૂતાવળો દેખાય છે કઈ ભૂતાવળો સગોની ભૂતાવળો દેખાય છે અને એના મનમાં એક પ્રકારનો પ્રશ્ન ઉત્પન્ન થાય છે હજારો હૈયાની નિજ નિજ તણી સૃષ્ટિ સહમે અરે સંહાર્યા ને જીવિત ઉર ખંડેર કર્યા મહત્તા એ મારી વિજય મુજ એ ગૌરવ ગણો અને એ ભૂપની ઉપર જય મારો જય ચલો અને વિચારે છે હજારો લોકોને મારવાથી શું મારી આ વિજય છે ઘણા બધાને મેં મારી નાખ્યા આ ખંડેર સમાન આ નગરીને બનાવી દીધી શું મારી આ જીત છે આ મારી મહાસત્તા છે આ વિજય છે મારો આ મારું ગૌરવ છે અને આ મરુભૂમિ પર હું મારો વિજય ગાથા પ્રગટાવું આ જે મરુભૂમિ છે
मन में अजंबो थाय छे અને મનમાં આંતરિક ઉચાટ થાય છે એમ એટલે પહેલી વખત એટલે મનમાં ઉઠાય છે હા ભાર એ અંતરે આજે જૈનો ના શકે ખમી ઘડી ઉઠે ઘડી બેસે ફરે છે સિબિરે ઘડી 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 એટલે 24 મિનિટનો સમય યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો શબ્દ શું માટે શબ્દ આપણે પૂછાય ઘડી હા જોઈએ આપણે લખે ઘડી એટલે 24 મિનિટનો
ધર્મના કાર્યો કરે છે ને એ જ થાતે બસ માર્ગ મારો અને એ જ મારો માર્ગ રહેશે પૂર્વમાં તેજ કેરી ક્યાં દેખાય નવ મંજરી રાયના અંતરે શ્રદ્ધા નવા લઈ કઈ તેજ સંચરી આમ જોવા જઈએ તો પૂર્વની અંદર ક્યાંક તમે જોઈ શકો છો કે નવી કુપર દેખાય છે અને રાજાના અંતરમાં શ્રદ્ધા એ નવ તેજ વધે છે કઈ શ્રદ્ધાને કહ્યું કયું નવ તેજ તો આજથી રાજાના હાથમાં ધર્મની છડી રહેશે અને શ્રદ્ધાથી એ અહિંસાનો માર્ગ પસંદ કરે છે આ વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા આ કવિતા પૂર્ણ કરીએ છીએ બહુ સરસ મજાની કવિતા જે છે ખંડ કાવ્યોમાં તમે જુઓ તો ગુજરાતી સાહિત્યના જે ખંડ કાવ્યો છે એમાંના કેટલાક નામાંકિત ખંડ કાવ્યોમાં આ આ આવેલું નામ છે પરાજયની જીત એમ તો આ કવિતામાં આપણને કાપત સ્પષ્ટ જોવા મળે છે કે માનવીની માનવી સામે જીતવા માટે તમારે ક્યારે સત્તા ધન સંપત્તિ કે તલવારની જરૂર નથી જો તમારે માનવીને જીતવો હોય તો એને પ્રેમથી જ તમે એને જીતી શકો છો અને ધર્મ એ માનવ જીવન માટે અગત્યની બાબત છે તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણે આ કવિતા પૂર્ણ કરીએ છીએ આ કાવ્યમાંથી ટૂંકા પ્રશ્ન પૂછાય વિસ્તારથી સમજાવો પ્રશ્ન પૂછાય તો તમે લખી શકો છો તો જો વિદ્યાર્થી મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો આપ સૌનો આભાર થેન્ક યુ